જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, તમને ખબર છે ઇન્ડિયામાં ઈ-કોમર્સ બિઝનેસ માર્કેટ કેવડું મોટું છે? સ્ટેટિસ્ટિકા નામની વેબસાઇટ મુજબ ઇન્ડિયામાં 2020માં ઈ-કોમર્સનું માર્કેટ 4 લાખ કરોડ રૂપિયાનું હતું, જે 2021માં વધીને 6 લાખ કરોડ સુધી પહોંચી શકે એવી ધારણા છે. અને મિત્રો, આવડી મોટી ઓપોર્ચ્યુનિટીનો જો ફાયદો ન ઉઠાવીએ તો નકામું છે. આજે નાનામાં નાની વસ્તુથી માંડીને મોટા મોટા મશીનો પણ ઓનલાઈન મળે છે. જો બિઝનેસના પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો ટોટલ 1,20,000 સેલર ખાલી એમેઝોન ઉપર લિસ્ટેડ છે. મતલબ કોમ્પિટિશન પણ બહુ જ છે અને આની સામે ઓપોર્ચ્યુનિટી પણ બહુ જ છે. આ ઓપોર્ચ્યુનિટીને એક બહુ સારા એવા બિઝનેસમાં કન્વર્ટ કરવા માટે આપણે પહેલાં ઈ કોમર્સ બિઝનેસ કેવી રીતે ચાલે છે એ જોવું પડે. પ્રોડક્ટ અને પેમેન્ટ ક્યાંથી ક્યાં જાય છે એ સમજવું અને ત્યારબાદ જ આપણે આમાંથી કંઈક જુગાડ લગાવીને એક બિઝનેસ મોડલ તૈયાર કરી શકીએ. પણ એના પહેલા મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને ચાલો સાથે મળીને આપણે બિઝનેસને સ્માર્ટ બિઝનેસ બનાવીએ. ઈ-કોમર્સ બિઝનેસમાં 5 મુખ્ય સ્ટેજ હોય છે. પહેલું મેન્યુફેક્ચરર, બીજું સેલર, ત્રીજું રીસેલર, ચોથું ઈ-કોમર્સ પ્લેટફોર્મ અને પાંચમું કસ્ટમર. હવે ટોટલ 6 અલગ અલગ રીતે આપણે ઈ-કોમર્સ ઉપર ધંધો કેવી રીતે કરી શકીએ એ જોઈએ. મિત્રો, આ 6 મેથડમાંથી 3 બિઝનેસ મોડેલ એવા લોકો માટે છે જે ઓલરેડી બિઝનેસ કરે છે, જેની પાસે પ્રોડક્ટ છે અને હવે એ ઈ-કોમર્સ ઉપર વેચવા માંગે છે, અને બાકીના 3 એવા લોકો માટે છે જેની પાસે કંઈ જ નથી અને એ ઈ-કોમર્સ બિઝનેસ નવેસરથી ચાલુ કરવા માંગે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સમજવાની સરળતા માટે જ્વેલરીને એક પ્રોડક્ટ તરીકે લઈશું. તો ચાલો વિડીયો તરફ જઈએ. પહેલું બિઝનેસ મોડલ. મિત્રો, આ બિઝનેસ મોડલમાં મેન્યુફેક્ચરર એ જ્વેલરી બનાવશે, ત્યારબાદ એ ખુદ જ પોતાની પ્રોડક્ટ્સને ઓનલાઈન માર્કેટ પ્લેસ ઉપર લિસ્ટ કરે છે અને એ ખુદ જ એન્ડ કસ્ટમરને માલની ડિલિવરી પણ કરે છે અને પેમેન્ટ પણ સીધું કસ્ટમર એ મેન્યુફેક્ચરને જ કરે છે. મિત્રો, આ બિઝનેસ મોડલમાં એ ટુ ઝેડ પ્રોસેસિંગ, મેકિંગ, ડિલિવરી, પેમેન્ટ આ બધું જ મેન્યુફેક્ચરર ખુદ જ કરે છે. તો આ પ્રોસેસના ફાયદા શું છે? પહેલું છે, પ્રોડક્ટ માર્જિન બહુ જ સારું હોય છે, કેમ કે એ ટુ ઝેડ કામ મેન્યુફેક્ચરર ખુદ જ કરે છે. બીજું, આખી સપ્લાય ચેન ઉપર કંટ્રોલ હોય છે, તેથી કસ્ટમર સેટિસ્ફેક્શન આમાં સારું એવું મળે છે. આ બિઝનેસ મોડેલના ગેરફાયદા એ છે કે આમાં મેન્યુફેક્ચરર એ ખુદ જ ઇન્વેન્ટરી એટલે કે સ્ટોક રાખવો પડે છે, એટલે અહીં સ્ટોરેજ કોસ્ટ વધી જાય છે. બીજું બિઝનેસ મોડેલ, મેન્યુફેક્ચરર પ્રોડક્ટને મેન્યુફેક્ચર કરશે, ત્યારબાદ એ પ્રોડક્ટને થર્ડ પાર્ટી એટલે કે સેલરને સેલ કરી દેશે અને એ સેલર એ પ્રોડક્ટને ઓનલાઈન માર્કેટ પ્લેસ જેવી કે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર લિસ્ટ કરશે. ત્યારબાદ પ્રોડક્ટની ઓર્ડર પણ એ સેલરને જશે અને સેલર ખુદ જ ડિલિવરી પણ કરશે અને કસ્ટમર એ ફાઇનલ પેમેન્ટ પણ સેલરને જ કરશે. આ બિઝનેસ કોના માટે છે? તો જે લોકો બહુ મોટા મોટા મેન્યુફેક્ચરર છે અને જેને ખુદ રિટેલ બિઝનેસમાં વેચવાનો ટાઈમ નથી. મિત્રો, આનો મુખ્ય ફાયદો એ છે કે ઓફલાઈન બિઝનેસ કરતાં આમાં પ્રોડક્ટ માર્જિન વધુ હોય છે અને જ્યારે કોઈ મેન્યુફેક્ચરર રિટેલ બિઝનેસમાં એન્ટ્રી કરવા માંગતો હોય તો ઓફલાઈન કરતાં આ મેથડ એ વધુ સારી છે. ત્રીજું બિઝનેસ મોડલ. મિત્રો, આ બિઝનેસ મોડલ બહુ જ ઇફેક્ટિવ છે તમારા જે કરંટ બિઝનેસ છે એને એક્સપાન્ડ કરવા માટે. અહીં મેન્યુફેક્ચરર ઘરેણા બનાવશે, ત્યારબાદ થર્ડ પાર્ટી એ ઘરેણાના ફોટા પાડી જશે અને એ લોકો ઈ કોમર્સ ઉપર એ ઘરેણાના ફોટાને અપલોડ કરશે અને પ્રોડક્ટને લિસ્ટ કરશે. ત્યારબાદ જે કંઈ ઓર્ડર આવશે એની ડિલિવરી એ મેન્યુફેક્ચરર ખુદ જ કરશે. અહીં પેમેન્ટ એ થર્ડ પાર્ટીને આવશે, જે પોતાનું કમિશન કાપીને મેન્યુફેક્ચરરને ટ્રાન્સફર કરી દેશે. તમને લાગે કે મેન્યુફેક્ચરર આવું શું કામ કરે? આના કરતાં તો એ ખુદ જ પ્રોડક્ટને લિસ્ટ કરીને ન વેચી શકે. પણ મિત્રો, ઈ કોમર્સમાં જે પ્રોડક્ટ પહેલા દેખાય એના વેચાવાના ચાર્જિસ પણ વધુ છે અને આ રેન્કિંગ એ સેલરના રિવ્યૂ અને રેટિંગ ઉપર આધાર રાખે છે. અહીં ઇન્ડિયામાં ક્લાઉડ ટેલ, કેટલિસ્ટ જેવા મોટા મોટા સેલર છે, એ લોકો જ્યારે કોઈ પ્રોડક્ટને લિસ્ટ કરે છે ત્યારે એની પ્રોડક્ટ લિસ્ટિંગમાં ઉપર આવે છે તથા એમની પાસે એવી એક્સપર્ટીઝ હોય છે કે કેવી રીતે કોઈ નવી પ્રોડક્ટને લિસ્ટિંગમાં ઉપર લાવવી. તેથી જ્યારે સેમ પ્રોડક્ટ કોઈ થર્ડ પાર્ટી લિસ્ટ કરે ત્યારે વધુ ઓર્ડર આવશે અને વધુ સેલ્સ મળશે, જે અગર મેન્યુફેક્ચરર ખુદ કરશે તો પોસિબલ નથી. આમ આ બિઝનેસ મોડલનો મુખ્ય ફાયદો એ છે કે સેલ્સ બહુ જ વધુ આવે છે અને સેકન્ડ, ઓનલાઈન પ્લેટફોર્મની ઝંઝટ જ નહીં. એક ગેરફાયદો એ છે કે અહીં માર્જિનમાં થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડે છે, કેમ કે થર્ડ પાર્ટીને આપણે કમિશન આપવું પડે છે. મિત્રો, આ ઉપર દર્શાવેલા બિઝનેસ મોડલ એવા લોકો માટે હતા જેની પાસે ઓલરેડી પ્રોડક્ટ હોય છે
પ્રોડક્ટ બનાવતા હોય છે અને હવે એ લોકો ઓનલાઈન માર્કેટમાં એન્ટર કરવા માંગે છે. હવે પછીના બિઝનેસ મોડલમાં એવા લોકો માટે છે જેની પાસે કંઈ જ નથી અને એ લોકો ઈ કોમર્સનો બિઝનેસ ચાલુ કરવા માંગે છે. તો અહીં ચોથો બિઝનેસ મોડલ એ છે કે આપણે કોઈ પણ મેન્યુફેક્ચરર પાસેથી પ્રોડક્ટને ખરીદી લેવાની છે અને આપણા ખુદના વેરહાઉસમાં એને સ્ટોર કરવાની છે, ત્યારબાદ આપણે ખુદ જ એક સેલર તરીકે ઈ કોમર્સ ઉપર વેચવાની છે. આમ જેટલું ઈઝી દેખાય છે એટલું નથી, કેમ કે અત્યારે ઈ કોમર્સમાં બહુ જ કોમ્પિટિશન છે. એક એક પ્રોડક્ટમાં 100-200 બ્રાન્ડ લિસ્ટેડ હોય છે અને તેથી કોઈ નવા સેલરને ઓર્ડર આવવા એ બહુ જ મુશ્કેલ છે. પણ અહીં જો કોઈ યુનિક પ્રોડક્ટ પકડાઈ જાય કે જેના બહુ ઓછા લોકો વેચતા હોય તો અહીં એક સારો એવો બિઝનેસ મળી શકે છે. મિત્રો, અત્યારે માર્કેટમાં એવા બહુ બધા ટૂલ્સ અવેલેબલ છે જ્યાંથી આપણે પ્રોડક્ટ આઈડિયાઝ લઈ શકીએ છીએ, જેમ કે અલીબાબા. આ વેબસાઇટ ઉપર આપણે પ્રોડક્ટને સર્ચ કરી શકીએ છીએ અને બલ્કમાં ઓર્ડર કરી શકીએ છીએ. ત્યારબાદ એમેઝોન કે ફ્લિપકાર્ટ ઉપર આપણે રિટેલમાં વેચી શકીએ છીએ. પાંચમું બિઝનેસ મોડલ, અહીં આપણે કોઈ બીજા મેન્યુફેક્ચરર પાસેથી પ્રોડક્ટને બલ્કમાં ખરીદી લઈએ છીએ અને ત્યારબાદ ઓછા માર્જિન ઉપર કોઈ ત્રીજા સેલર એટલે કે રીસેલરને આ પ્રોડક્ટને વેચી દઈએ છીએ. મિત્રો, આજે ઈ કોમર્સ ઉપર બહુ બધા સેલર છે અને એ લોકોને એ તો ખબર છે કે કઈ કઈ પ્રોડક્ટ ચાલે છે, પણ એને એ ખબર નથી હોતી કે એ પ્રોડક્ટ સસ્તા ભાવે ક્યાંથી મળી શકે. તો અહીં આપણે એક મિડલમેન બનીને આપણો ધંધો ચાલુ કરી શકીએ છીએ. ઓફલાઈન માર્કેટ છે અને ઓનલાઈન સાઇટ જેવી કે ઇન્ડિયા માર્ટ, અલીબાબા, એમાંથી આપણે પ્રોડક્ટને ખરીદવાની છે અને જે લોકો એમેઝોન કે ફ્લિપકાર્ટમાં વેચતા હોય એને આપણે પ્રોડક્ટને વેચવાની છે. છઠ્ઠું બિઝનેસ મોડલ, મિત્રો આ પણ એક બહુ જ સ્માર્ટ વે છે બિઝનેસ કરવા. આ બિઝનેસ મોડલમાં આપણે મેન્યુફેક્ચરર સાથે ડીલ કરવાની હોય છે અને ખાલી આપણે પ્રોડક્ટના ફોટોઝ જ લેવાના હોય છે અને આપણે એઝ અ સેલર આપણા અકાઉન્ટમાં એ પ્રોડક્ટના ફોટોઝને અપલોડ કરવાના છે, મતલબ કે પ્રોડક્ટને લિસ્ટ કરવાની છે. હવે આપણે અહીં પ્રોડક્ટને ખરીદતા નથી પણ એને ખાલી લિસ્ટ કરીએ છીએ, તેથી આપણું ઇન્વેસ્ટમેન્ટ બહુ જ ઓછું હોય છે. જ્યારે આપણે ઓર્ડર આવે ત્યારે આપણે એ ઓર્ડરને મેન્યુફેક્ચરરને ટ્રાન્સફર કરી દઈએ અને મેન્યુફેક્ચરર ખુદ જ એને ડિલિવર કરી દેશે. અગેન મિત્રો, તમને એમ લાગશે કે આવું તો કોઈ સુકામ કરી આપે. પહેલા અલીબાબા અને ઇન્ડિયામાર્ટ ઉપર પ્રોડક્ટને જોઈ લેવાની, ત્યાં ક્વેરી રેઈઝ કરવાની, એટલે સેલર તમને કોટેશન મોકલશે. હવે અહીં કોટેશનમાં તમને એ ખબર પડી જશે કે કેટલી પ્રાઇસ છે, પ્રોડક્ટ કેવી છે, એના ફોટોઝ પણ એ મોકલશે તથા કેટલા દિવસમાં એ તમને ડિલિવરી આપશે. બસ હવે જ્યારે કસ્ટમર એમેઝોન કે ફ્લિપકાર્ટ ઉપર તમને ઓર્ડર આપે એટલે તરત જ તમારે ઇન્ડિયા માર્ટ કે અલીબાબા ઉપર ઓર્ડર પ્લેસ કરવાનો. આમ જ્યારે પ્રોડક્ટ વેચાઈ જાય ત્યાર પછી જ આપણે મેન્યુફેક્ચરર પાસેથી પ્રોડક્ટને ખરીદી લઈશું. આમ બહુ ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં પણ આ ધંધો આપણે ચાલુ કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતું ઈ કોમર્સના અલગ અલગ બિઝનેસ મોડલ. મિત્રો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.